નમસ્કાર, આપ જોઈ રહ્યા છો એજન્ડા એટ 9 અને આપની સાથે હું છું વિધિ। બુલેટિનની શરૂઆત કરીએ વરસાદના સમાચારથી। આપને વિગતો આપી દઈએ કે વલસાડમાં વરસાદી સિઝન બરાબરની જામી છે અને સતત વરસાદને લઈને સમાચાર પણ વલસાડથી સામે આવી રહ્યા છે। વલસાડ અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદના સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે। જિલ્લાભરમાં ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે। પારડી, સાંઢપુર, ગુંદલાવ અને ખડોઈમાં મેઘરાજાનું આગમન થયું છે। કોરવાડા, પાલણ, કલવાડા સહિતના ગામોમાં વરસાદના સમાચાર। પવન સાથે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં વીજ પ્રવાહને અસર પહોંચી છે। ખેરગામ રોડ પર વરસાદી પાણીની ગટર પુરાઈ જતા રસ્તા પર પાણી વહેતા થયા છે।